નમસ્કાર મિત્રો, લર્ન ઇન ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત છે। મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે ઈવીએમના જે વિવિધ ઘટકો છે તેની વિસ્તૃત માહિતી। મિત્રો, અહીંયા ત્રણ મુખ્યત્વે ઘટક છે: કંટ્રોલ યુનિટ, બેલેટ યુનિટ અને વીવીપેટ। આ ત્રણેયની આપણે વિગતે ચર્ચા કરીએ। કંટ્રોલ યુનિટ, બેલેટ યુનિટ અને વીવીપેટ આ ત્રણ જે છે એ મુખ્યત્વે ઈવીએમના ત્રણ ઘટકો છે, જેને આપણે ક્રમશઃ જોઈએ। તમે જોઈ શકો છો, પહેલું છે એ કંટ્રોલ યુનિટ છે, આ જે છે એ વીવીપેટ મશીન છે અને આ બેલેટ યુનિટ છે। બેલેટ યુનિટ જે છે એનો પાછળનો એક કેબલ અહીંયા જોડેલો હશે વીવીપેટમાં, વીવીપેટમાંથી એક કેબલ અહીંયા જતો હશે કંટ્રોલ યુનિટમાં, બરાબર। તો આ રીતે એક ચેનલ છે। ત્રણેય મશીનની વિગતવાર આપણે ચર્ચા કરીએ। સૌપ્રથમ કંટ્રોલ યુનિટના વિવિધ ઘટકો। મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આ ચિત્ર છે એ કંટ્રોલ યુનિટનું છે। કંટ્રોલ યુનિટને આપણે 5 ભાગમાં સમજીશું। પહેલા એના વિશે માહિતી મેળવી કંટ્રોલ યુનિટ, ત્યારબાદ આપણે ડિસ્પ્લે સેક્શન જોઈશું, ત્યારબાદ આપણે રિઝલ્ટ સેક્શન જોઈશું, ત્યારબાદ આપણે બેલેટ સેક્શન અને ત્યારબાદ આપણે કેરિંગ કેશ કંટ્રોલ યુનિટ। આ 5 ભાગમાં આ મશીનને સમજીએ। કંટ્રોલ યુનિટ જે છે એ આપણું પહેલું પૂરું આ મશીન છે। ત્યાં તમે જોઈ શકો છો, આ જે લાઇટ છે એને આપણે વ્યસ્ત લેમ્પ એટલે કે લાલ લાઇટ, એને આપણે બિઝી લાઇટ કહીશું। ત્યારબાદ છે ડિસ્પ્લે સેક્શન, આ જે સેક્શન છે એને આપણે ડિસ્પ્લે સેક્શન કહીશું। ત્યારબાદ છે મિત્રો આ જે પેનલ છે એ પેનલ ઉમેદવાર સેટ સેક્શન છે, એટલે કે ઉમેદવારનું જે સેટ કરવાનું છે એ પેનલ આ ભાગમાં છે। ત્યારબાદ છે રિઝલ્ટ સેક્શન, આ જે પોર્શન છે એ આપણે રિઝલ્ટ સેક્શનનો છે। ત્યારબાદ આ જે છે બેલેટ સેક્શન છે આટલું। તો આ રીતે અહીંયા કંટ્રોલ યુનિટનું આ ફ્રન્ટ પેનલ છે। પાવર ઓન લેમ્પ, આ જે છે એ ગ્રીન લાઇટ છે, જેને આપણે પાવર ઓન લેમ્પ કહીશું। અને ત્યારબાદ આ જે છે બેટરી સેક્શન, બરાબર, અહીંયા જે છે બેટરી સેક્શન છે। તો મિત્રો, આટલું આ ફ્રન્ટ પેનલનો આપણો ઉપયોગ હતો। ત્યારબાદ આપણે જોઈએ ડિસ્પ્લે સેક્શન। કંટ્રોલ યુનિટ જે છે એનું ડિસ્પ્લે સેક્શન, એની અંદર મુખ્યત્વે શું છે? તો તમે જોઈ શકો છો, આ બિઝી લેમ્પ, જેને આપણે લાલ લાઇટ કહીશું। ડ્યુઅલ લાઇન ડિજિટલ ડિસ્પ્લે પેનલ, અહીંયા તમે જોઈ શકો છો 2 લાઇનમાં તમને ડિસ્પ્લે બતાવે છે, એટલે આપણે એને ડ્યુઅલ લાઇન ડિજિટલ ડિસ્પ્લે પેનલ કહીશું। અને ત્યારબાદ અંતે અહીંયા પાવર ઓન લેમ્પ, એટલે કે લીલી જે લાઇટ છે એ પાવર ઓનની છે। તો આ જે છે આપણું ડિસ્પ્લે સેક્શન થયું। મિત્રો, અહીંયા સમજવાનું એ છે કે મતદાર મતદાન કરી શકે એ માટે પોલિંગ ઓફિસર જ્યારે બેલેટ બટન દબાવે છે ત્યારે બિઝી લેમ્પમાં લાલ લાઇટ થાય છે। અહીંયા મતદાર મતદાન કરી લે ત્યારે તે લેમ્પ બંધ થઈ જાય છે। જેવું મતદાન પૂરું થશે મિત્રો, આ જે લાલ લાઇટ જે ઝબકે છે એ બંધ થઈ જશે, બરાબર। અહીંયા બંધ થાય એનો મતલબ કે એણે મતદાન પૂરું કરી લીધું। 10 થી 15 મિનિટ સુધી જો કોઈ બટન કાર્યરત ન હોય તો કંટ્રોલ યુનિટ પાવર સેવ મોડમાં જતું રહે છે અને દર 5 સેકન્ડે ઓન પર લીલી લાઇટ ઝબકે છે। મિત્રો, એ દર 5 સેકન્ડે ઝબકતું રહેશે। જ્યારે 10 થી 15 મિનિટ સુધી કોઈ બટન અહીંયા કાર્યરત ન રહે તો ઓટોમેટિક કંટ્રોલ યુનિટ એ પાવર મોડમાં જતું રહેશે। તો એ પણ આપણે ધ્યાને લેવાનું છે, બરાબર। પણ જ્યારે અહીંયા લાઇટ ઓફ થાય ત્યારે મતદાન પૂરું થયું કહેવાય, અને અહીંયા બિઝી બતાવે છે એનો મતલબ કે મતદાન ચાલુ છે। ત્યારબાદ આપણે જોઈએ રિઝલ્ટ સેક્શન। મિત્રો, આ જે પોર્શન છે એ રિઝલ્ટ સેક્શનનો છે। એની અંદર તમે જોઈ શકો છો, પહેલું છે ક્લોઝ બટન, ત્યારબાદ છે આ જે છે એ છે ઇનર કમ્પાર્ટમેન્ટ ડોર, આ એક ડોર છે જેને અહીંથી આપણે ઓપન કરી શકાય। ત્યારબાદ છે સીલ મારતી વખતે દોરો પરોવવાનું કાણું। મિત્રો, અહીંયા 2 હોલ છે, એક અહીંયા છે અને એક અહીંયા છે, જેમાં આપણે દોરો પરોવીને આપણે એને સીલ કરવાનું છે। ત્યારબાદ મિત્રો આ જે પેનલ છે અહીંયા તમે જોઈ શકો છો, આ આપણે ઓપન કરી, અહીંથી આપણે આ ઓપન કર્યું।
આ ઢાંકણું ઓપન કરો એટલે મિત્રો અહીંયા પણ એક બટન છે, ક્લિયર બટન, બરાબર. આ જે છે એ રિઝલ્ટ બટન છે પહેલું. ત્યારબાદ છે અહીંયા જે છે એ ક્લિયર બટન છે અને ત્યારબાદ આ જે છે એ પેપર સ્લીપ માટે ફ્રેમ છે. આ ફ્રેમને આપણે અહીંયા બંને બાજુથી પુશ કરશું એટલે આ ઢાંકણું ખુલશે અને પેપર સીલ માટે એને પુશ કરવાની છે. અને અહીંયા જે છે આઉટડોર છે, અહીંયા તમે જોઈ શકો છો ઉપરનો, આની ઉપર બંધ કરવા માટેનો આ આઉટર ડોર છે અને ત્યારબાદ છેલ્લું આ જે છે પ્રિન્ટ બટન છે. તો આ મિત્રો એની રિઝલ્ટ સેક્શનની માહિતી હતી. હવે જોઈશું બેલેટ સેક્શન. આ પોર્શન જે છે બેલેટ સેક્શનનો છે, એની અંદર આપણે વિગતે સમજીએ. પહેલું જે છે અહીંયા ટોટલ બટન છે, ત્યારબાદ છે આ જે છે એ બઝર છે જેમાંથી આપણે સાઉન્ડ આવશે અને ત્યારબાદ આ મોટું બટન જે દેખાય છે એને આપણે બેલેટ બટન કહીશું કે જ્યારે વોટિંગ કરવાનું થાય ત્યારે બેલેટ દબાવવા માટેનું આ બટન છે. છેલ્લો ભાગ આપણે જોઈએ કેરિંગ કેશ કંટ્રોલ યુનિટ. મિત્રો આ કંટ્રોલ યુનિટ જે છે એ આપણે અહીંયા એક બેગમાં આવે છે. આ જે પ્રકારની બેગ છે એને આપણે કહીશું કેરિંગ કેશ કંટ્રોલ યુનિટ, બરાબર, કે જેમાં ઉપર કંટ્રોલ યુનિટ લખેલું હશે. તો આ જે પ્રકારની બેગ છે આની અંદર આ કંટ્રોલ યુનિટ આવશે, બરાબર. આ થાય આપણે 5 ભાગ. અહીંયા આપણે કંટ્રોલ યુનિટની માહિતી મેળવી. ત્યારબાદ મિત્રો હવે આપણે મેળવીશું બેલેટ યુનિટના વિવિધ ઘટકો. અહીંયા મિત્રો આ યુનિટ જે છે એ મતદાર મતદાન કરે છે એના માટેનું હોય છે. ઇન્ટરકનેક્ટિંગ કેબલ કાયમ બેલેટિંગ યુનિટ સાથે જોડાયેલો છે. અહીંથી પાછળથી એક કેબલ જતો હોય છે જે ઇન્ટરકનેક્ટિંગ કેબલ કહેવાય અને એને બેલેટિંગ યુનિટ સાથે હંમેશા એ જોડાયેલો હોય છે. અહીંયા ઉમેદવારની યાદી હોય છે, આ દરેક લાઇટ છે અને આ બટન છે. અહીંયા મુખ્યત્વે આપણે કેટલા ભાગ છે તો અહીંયા 2 જ ભાગ આપણે મુખ્યત્વે છે. એક છે બેલેટ યુનિટ ફ્રન્ટ પેનલ જે અહીંયા આપણે શો થાય છે અને બીજું છે એ છે કેરિંગ કેશ બેલેટ યુનિટ. બંને આપણે સમજીએ. બેલેટ યુનિટ એનો પહેલો ભાગ છે બેલેટ યુનિટ ફ્રન્ટ પેનલ જેને આપણે અહીંયા અગાઉ જોઈ હમણાં. અહીંયા આપણે સમજીએ તો પહેલું છે આ તમને પાછળ જે કેબલ દેખાય છે હંમેશા જોડાયેલો હશે, એ ઇન્ટરકનેક્ટિંગ કેબલ એને કહીશું. ત્યારબાદ આ જે છે એ સ્લાઇડ સ્વિચ વિન્ડો છે. ત્યારબાદ અહીંયા રેડી લેમ્પ લીલો, આ લીલું બટન જે છે એ લીલી લાઇટ છે એ રેડી બતાવે છે ત્યારે જ આપણે વોટિંગ કરવાનું છે. આ બંધ હોય ત્યારે વોટિંગ કરવાનું નથી. ટૂંકમાં મતદાર જ્યારે આ લીલી લાઇટ થાય ત્યારે જ આપણે મતદાન કરશે. ત્યારબાદ છે બ્રેઇલ લિપિમાં નંબર. અહીંયા તમે ધ્યાનથી જોઈ શકો છો તો આ જે છે એ બ્રેઇલ લિપિમાં લખાણ છે બટનની બાજુમાં. આ જે ટપકા છે એ બ્રેઇલ લિપિમાં નંબર છે અને એના દ્વારા એ બટન કયું દબાવવું એના ઉપરથી એને ખ્યાલ આવશે. ત્યારબાદ છે ઉમેદવારનું બટન, જે તે ઉમેદવારનું જે બટન દબાવવાનું છે વાદળી બટન. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો ઉમેદવારની સામે લાઇટ છે એ લાઇટ બ્લિંક થશે. ત્યારબાદ બેલેટ પેપર સ્ક્રીન, આ જે સ્ક્રીન છે એ અંદર દબાયેલી હશે એને આપણે બેલેટ પેપર સ્ક્રીન કહીશું. મિત્રો છેલ્લું છે કેરિંગ કેશ બેલેટ યુનિટ. તમે હમણાં જ જોયું આગળ કેરિંગ કેશ, તો આ પણ કેરિંગ કેશ છે બેલેટ યુનિટ માટેનું છે. અહીંયા ઉપર બેલેટ યુનિટ લખેલું હશે. તો આ જે બેલેટ યુનિટ છે કેબલ સાથેનું જોડાણ છે, આ એની પિન છે. આ આખું બેલેટ જે છે એ આની અંદર સમાયેલું હશે, બરાબર, અને અહીંથી લોક કરેલું હશે. તો આ મિત્રો કેરિંગ કેશ બેલેટ યુનિટ છે કે જેની અંદર બેલેટ આપણે આપેલું હોય છે. મિત્રો હવે સમજીએ વોટર વેરીફાયેબલ પેપર ઓડિટ ટ્રેલ, જેને આપણે ટૂંકમાં વીવીપેટ કહીએ છીએ. આ વીવીપેટ જે મશીન છે એના મિત્રો 2 જ ઘટક છે. એક છે વીવીપેટ જે આપણને અત્યારે શો થાય છે અને બીજું છે કેરિંગ કેશ વીવીપેટ યુનિટ. સમજીએ મિત્રો. અહીંયા વીવીપેટ જે છે એ આપણે આ મશીનને કહીશું, પણ આ મશીન જેની અંદર આવે છે એને આપણે કહીશું કેરિંગ કેશ વીવીપેટ યુનિટ, કે આ જે કેરિંગ કેશ છે આની અંદર આ વીવીપેટ મશીન આવેલું હોય છે. વીવીપેટ મશીનમાં અહીંયા તમને આ સ્ક્રીન દેખાય છે. આ સ્ક્રીનમાં તમે એક કાપલી પડતી જોઈ શકશો. આ એક પ્રકારનું પ્રિન્ટિંગ મશીન છે. અહીંયા ડિસ્પ્લે સ્ક્રીનમાંથી માત્ર ખાલી જોઈ શકશે કે મારી કાપલી પડી કે નહીં પડી. આ વીવીપેટ મશીન આપણને આવી રીતે કેરિંગ કેશ વીવીપેટ યુનિટમાં મળે છે. મિત્રો વીવીપેટ વિશે ખાસ થોડું સમજી લઈએ કે વીવીપેટ શું છે. વીવીપેટનું પૂરું નામ છે વોટર વેરીફાયેબલી પેપર ઓડિટ ટ્રેલ. વીવીપેટ એ ઈવીએમમાં વપરાતું પ્રિન્ટર બેઝડ સાધન છે કે માત્ર એ પ્રિન્ટ કરે છે.
મતદારે ચૂંટેલા ઉમેદવારના ચિહ્નને પ્રિન્ટ કરવા માટે વપરાય છે. આ પ્રિન્ટ રસીદ આગળ જતા કટ થઈને આપમેળે ડ્રોપ બોક્સમાં પડી જાય છે. આમાં આપણે કંઈ કરવાનું હોતું નથી. પ્રિન્ટિંગ મશીન એની મેતે જ આ પ્રિન્ટ લઈ લે છે. ખાસ નોંધ અહીંયા એ કરવાની છે કે પેપર રોલ લોક એ વીવીપેટના પેપર રોલને લોક અથવા અનલોક કરવા માટે વપરાય છે અને આ લોકને ઓન ઓફ બટન તરીકે ઉપયોગ કદી કરવો નહીં. મિત્રો અહીંયા વિગત મેં સમજાયેલું છે કે લોક પોઝિશન આ તમે જોઈ શકો છો. અહીંયા આ લોક પોઝિશન છે. અહીંયા તમે જોઈ શકો છો. અહીંથી આપણે આને આ બટનને આમ ફેરવીએ તો એ લોક ટુ અનલોક એટલે કે એન્ટી ક્લોકવાઇઝ ઘડિયાળની કાંટાની વિરુદ્ધ દિશામાં આ બાજુ ફેરવશો એટલે અનલોક થશે. આ જે પોઝિશન છે અનલોક પોઝિશન છે. બરાબર છે. તો આ એ પેપર રોલ લોક છે અને વીવીપેટના પેપર રોલને લોક અથવા અનલોક કરવા માટે વપરાય છે. બાકી ઓન ઓફનું બટન આ નથી. એટલે મિત્રો ખાસ સમજો. નીચે ચિત્ર પણ આપેલું છે કે આ જે છે લોક પોઝિશનમાં છે. અહીંથી આપણે એન્ટી ક્લોકવાઇઝ કરીશું એટલે આ પોઝિશન થઈ જશે અને જેને આપણે અનલોક પોઝિશન કહીએ છીએ. બરાબર. તો આ જે વિડીયોમાં મિત્રો આટલું આપણે સમજાયું ત્રણેય મશીન વિશે. આવતા વિડીયોમાં કોઈ નવી માહિતી સાથે મળશું. અસ્તુ.